વલસાડથી આવું છું. છેલ્લા 1 વર્ષથી મને મારા હેર ટ્રાન્સફર માટેનું સજેશન અહીંયા મારા એક ડોક્ટરે નીરવ પટેલે કર્યું હતું. તે મેં અહીંયા આવ્યા પછી એકવાર અહીંયાની વિઝિટ લીધી શ્યામોસા ક્લિનિકની. શ્યામોસા ક્લિનિક પહેલા મારે વાળ જ્યારે કશે બી મારે ફરવા જવાનું થાય, કશે ફંક્શનમાં જવાનું થાય, કશે બી આમ તેમ ત્યારે મને થોડું એ અજબ લાગતું હતું કે મારા વાળ નથી તો કેવું સારું. પછી મારા ફ્રેન્ડ સાથે મેં વાત કરી તેને મને આનો શ્યામોસા ક્લિનિકનો એડ્રેસ આપ્યું. એ પછી હું એની વિઝિટ કરી પહેલી વાર. વિઝિટ માટે એક બધી નોર્મલી પૂછપરછ કરવા માટે આવી કે કેવી રીતના થશે, એમાં કેવી રીતના તમે આ પ્રોસિજર કરો છો, અંદર કંઈ પેઇનફુલ થશે કે નહીં થશે એના માટેની બધું A to Z અહીંયાના જે ડોક્ટર હતા ચેતનભાઈ, એમણે મને પૂરે સપોર્ટ સાથે આખું બતાવ્યું છે કે કેવી રીતે તમે આ પ્લાન્ટ હશે, એમાં કઈ જાતની પેઇનફુલ નથી, કેટલા ટાઈમની તમારી પ્રોસિજર હશે, કેટલા કલાકની આ સર્જરી થશે, શું બધું કહેવામાં આવ્યું. સાથે સાથે મને કહેવામાં કે એના માટે તમારે એટલીસ્ટ 5 થી 6 કલાક પકડી ચાલો, એટલે 1 દિવસની સર્જરી તમારી હશે. ને એ કોઈ એવું નથી કે તમારે બેડ રેસ્ટ પછી લેવો પડે કે એવું નથી. 1 દિવસ માટે તમારું બધું 1 દિવસની અંદર એ બધું પતી જાય છે. પછી એના પછીને સર્જરી પછી શું કેર રાખવાની, કેવી રીતના શું કરવાનું છે એના માટે બી અમે 1 દિવસ નક્કી કરી. સર્જરી થઈ ગયા પછીની પ્રોસિજર તમને કહું છું કે સર્જરી થઈ ગયા પછી અમને અહીંયાથી સાંજે અમે અહીંયાથી વલસાડ જવા માટે નીકળ્યા. હું પોતે ડ્રાઈવ કરીને એ ગાડી લઈ ગયો છું. એનો મતલબ એવો સમજો કે એ જે પેનલેસ સર્જરી છે આ પહેલી. બીજી વાત કે જ્યારે મેં અહીંયા ક્લિનિક પર જ્યારે બી એપોઇન્ટમેન્ટ લેવા માટે કોલ કરું છું ત્યારે અહીંયાથી સપોર્ટ કે સજેશન કરવામાં આવે છે અમને, કે સારી રીતે અમને આન્સર આપે છે શું છે, ક્યારે સર મળશે, કેટલા ટાઈમે તમે આવશો. પછી સર્જરી પછી એમને મારા ઘરે જ્યારે ગયો ત્યારે પહેલા જ દિવસે મને થોડું પાછળના કારણે મને બ્લીડિંગ થયું. તો સરને મેં રાત્રે 12 કે 1 વાગે રાત્રે ફોન કર્યો. તો બી સરે મને એનો આન્સર આપ્યો ને કીધું કે કંઈ ચિંતા કરવાની જરૂર નથી, એ નોર્મલી પહેલા દિવસ માટે તમારો બ્લીડિંગ થાય છે. એટલે બધાના મનમાં એવું હોય છે કે એ સર્જરી યુટ્યુબ પર તમે જોતા હશો તો અલગ અલગ જાતના વિડીયો જોવા મળશે. આજે એ જાતનું બિલકુલ એવું નથી. જો તમને સારું એક સજેશન, જો તમારે બી આ રીતનું કંઈ પ્લાનિંગ હોય આ રીતનું સમાન સાથે તમે મળવો તો તમે મળી શકો. પછી મેં વાત કરું છું જ્યારે મારે પહેલી પીઆરપી, તો ફર્સ્ટ પીઆરપી હું જ્યારે મારે સ્ટાર્ટિંગમાં હતું ત્યારે મેં પીઆરપી લીધી હતી ને આપણા જ બ્લડનું એ લોકોને પ્લાઝમા લઈને આપણા જ જ્યાં હેર ટ્રાન્સપ્લાન્ટ કરવામાં આવે છે ત્યાં એ લોકો ઇન્જેક્શન થ્રુ એ લોકો ઇન્જેક્ટ કરે છે. ત્યારે સેકન્ડ પીઆરપી ના 1-2 મહિના પછી પાછી સેકન્ડ પીઆરપી માટે સિટિંગ માટે આવ્યું ત્યારે પાછું એ સેમ પ્રોસિજર કરવામાં આવે છે. અને એ જે પ્રોસિજર છે તે પેનલેસ છે. એ તમે એના માટે તમારો ટાઈમિંગ કેવો હોય છે તે 2-3 કલાક નથી, ખાલી 1 કલાકનું કામ છે. અને ત્રીજો ફેઝ મારે સિટિંગ મેં એટલીસ્ટ 4 કે 5 મહિના થયા ત્યારે 6થા મહિનામાં મેં આવી ત્રીજી પીઆરપી લીધી. એ મારો એકદમ એક ફાઇનલ મારા હેર ગ્રોથ માટેનું હતું. ને આજે હું તમારી સામે જે બેઠો છું એ 1 વર્ષ પછીની વાત છે. ત્યારે કે મેં એ લાસ્ટ ત્રીજી પીઆરપી સિટિંગ હું 13/6/2021 લીધી હતી. આજે હું કમ્પ્લીટલી એક વર્ષ પછી અહીં આવું છું. આજે તારીખ છે, તમે તેની સામે મારવા તમને રિઝલ્ટ તમે જોઈ શકો છો શું છે. આ સાઈડથી તમે બી જોઈ શકો છો. આ જે ભાગમાં તમારે હેર ટ્રાન્સફર થયા છે એ તમે સાઈડ પરથી બી જોઈ શકો છો અને આગળથી બી જોઈ શકો છો. આ છે મારું રિઝલ્ટ. મારા રિઝલ્ટથી હું સેટિસ્ફાઈ છું. એના કારણથી મારે શ્યામોસા તરફનો હું આભારી છું. એના શ્યામોસા ક્લિનિકને થેન્ક યુ માનું છું. અને હું તમને બી કહું છું કે જો તમારે જો આ ક્લિનિકની વિઝિટ કરવી હોય તો તમે ઇન્સ્ટાગ્રામ પર બી ચેનલ, એ લોકો યુટ્યુબ પર બી એ લોકોની ચેનલ છે, વોટ્સઅપ પર બી છે અને યુટ્યુબ પર અને ફેસબુક પર એ લોકોની પોતાનો એકાઉન્ટ અવેલેબલ છે. તો તમે ત્યાં વિઝિટ કરી શકો છો. એના માટે એના પર તમને અલગ અલગ જાતના એ લોકો ટ્રાન્સપ્લાન્ટ માટેના વિડીયો બી તમને જોવા મળશે. એટલા વિડીયો પરથી તમને બી ખ્યાલ આવશે કે કેવી રીતના એ લોકો કરતા છે, શું છે. ને વધારે પડતી માહિતી માટે તમે ક્લિનિકનો સંપર્ક કરી શકો. થેન્ક યુ. This is my
5-month post-op video, and I'm very happy with the density and the growth and the fabulous job that was done with my hairline.